Hello, good morning to you all dear students. Welcome to the another session of financial accounting. Today we are going to start with our example number 5 of our litho, Akshar, Akshay and Akshar. So let us read the question first and then we'll move towards the solution. Akshar, Akshay and Akshat are partners in a firm sharing profits and losses in the ratio, just a second, 2:2:1 respectively. The balance sheet of the firm is as under: capital Akshar, Akshay and Akshat 25, 15, 10. Fixed assets, current assets including cash and bank balance rupees 15,000. General reserve, bank loan, creditors and P&L account. So here again both of things are given, general reserve as well as P&L account. New adjustment related with bills receivables. A bills receivables of 5,000 maturing on 30th June was discounted in a bank. The firm was dissolved on 31st March. The following are the installment of realization of asset and expenses which are as under. So installments are given. See, dates, realization and expense એ રીતે આપેલું છે. તો ડેટ્સ આપેલી છે અને ઇન્સ્ટોલમેન્ટના નંબર્સ આપેલા છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એન્ડ ફોર્થ. રિયલાઇઝેશન અને એક્સપેન્સ, તો ઇન્સ્ટોલમેન્ટની અમાઉન્ટ કેમ મળશે? રિયલાઇઝેશન માઇનસ એક્સપેન્સ. So our first installment will be 18,500 minus 500. Second installment 30,800 minus 800. Third installment 15,600 minus 600 and fourth installment will be 10,200 and 200. Dissolution expensing amounting to rupees 3,000. The bills discounted in the bank was paid by the acceptor on the maturity date. From the above information, prepare a statement showing piecemeal distribution of cash among partners as per surplus capital. ઓકે, તો આ આપણો એક્ઝામ્પલ છે. તો પહેલી વખત બિલવાળું એડજસ્ટમેન્ટ અહીંયા આવે છે. સો લેટ અસ અન્ડરસ્ટેન્ડ ધ મીનિંગ ફર્સ્ટ એન્ડ ધેન વિલ પ્રોસીડ ફર્ધર વિથ ધ એડજસ્ટમેન્ટ. ઓવર હિયર ધ બિલ્સ રિસીવેબલ્સ આર ઇન્ક્લુડેડ ઇન ધી અસેટ. સી, કરંટ અસેટ્સમાં 35,000માં બિલ્સ રિસીવેબલ્સની અમાઉન્ટ છે ઇન્ક્લુડેડ છે 5,000. હવે પરિસ્થિતિ કેવી થાય? જ્યારે તમે અઝમ્પશન લ્યો છો કે બધી અસેટ્સમાંથી આટલી આટલી અમાઉન્ટ રિયલાઇઝ થશે, ત્યારે તમે અઝમ્પશન એવું લીધું હોય કે બિલ્સ રિસીવેબલ્સ છે એ પૂરેપૂરા ક્લિયર થઈ જશે, રાઈટ? એટલા માટે એની અમાઉન્ટ તમે ઓલરેડી ઇન્ક્લુડ કરી લીધી હોય ઇન્સ્ટોલમેન્ટમાં કે આટલા રૂપીસ તમને બિલ્સ રિસીવેબલ્સમાંથી મળી જશે. પણ હવે પરિસ્થિતિ એવી છે કે અહીંયા તમે અશ્યોરિટી ન લઈ શકો કે બિલ છે એ ક્લિયર થઈ જ જશે, રાઈટ? દેટ ઇઝ અગેન અ રિસ્ક ઓફ નોટ ક્લિયરિંગ ધ બિલ, ઓર એવા ઘણા બધા ચાન્સ છે કે બિલ છે બાઉન્સ થાય ઓર ક્લિયર ન થાય. બિલથી ના સમજાય તો ચેક માઇન્ડમાં રાખો. ઓકે, તો ચેક રિસીવ થાય છે તો તમે એવું નક્કી કરી લીધું કે એ અમાઉન્ટ ક્લિયર થઈ જશે અને તમને તમારા થર્ડ ઇન્સ્ટોલમેન્ટમાં મળી જશે, ફોર એક્ઝામ્પલ. પણ અહીંયા હવે એવી કોઈ અશ્યોરિટી નથી કે તમને ક્લિયર થઈ જ જશે. એટલે તમે શું કરો છો કે જ્યારે કેશ પ્લસ ઇન્સ્ટોલમેન્ટ આપણી પાસે અમાઉન્ટ આવે ને, એ અમાઉન્ટમાંથી તમે બિલ્સ રિસીવેબલની અમાઉન્ટ જેટલી અમાઉન્ટ સાઈડમાં રાખી દો છો એઝ અ રિઝર્વ. રીઝન બિંગ વેરી સિમ્પલ, જો એ બિલ ક્લિયર ન થાય તો એટલા રૂપીસ તમને મળશે નહીં. તો એના માટે તમે શું કરો છો? એ અમાઉન્ટ તમે સાઈડમાં રાખો છો. Simply, if I can say, you are deducting the amount of bills receivables from the amount of cash plus first installment, assuming that if the bills receivables are not going to be clear, this amount is not going to be received. Okay. Then, if the bill is going to be cleared, then the same amount can be added back to your respective installment. So, એડજસ્ટમેન્ટ ઇફેક્ટ આપણે કઈ રીતે ડીલ કરવાની એ મેં તમને અહીંયા લખીને બતાવ્યું છે. ઇફ ફર્સ્ટ વન, બિલ્સ રિસીવેબલ ઇઝ ડિસ્કાઉન્ટેડ વિથ બેંક ઓર બિલ ઇઝ સેન્ટ ફોર કલેક્શન. જો તમને આવું એડજસ્ટમેન્ટમાં કીધું હોય તો ઇફેક્ટ શું આવશે? કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટમાં તમારે રિઝર્વ ક્રિએટ કરવાનું, જેમ આપણે ડિઝોલ્યુશન એક્સપેન્સના રિઝર્વ ક્રિએટ કરીએ છીએ એ રીતે.
જો તમને એક્ઝામ્પલમાં ખાલી એવું કીધું છે કે બિલ્સ રિસીવેબલ્સ ક્લિયર્ડ બાય બેંક ઓર મેચ્યોર્ડ ઓન ડ્યુ ડેટ, તો તમારે શું કરવાનું, એ જે તે ઇન્સ્ટોલમેન્ટ ટાઈમે મેચ્યોર થાય છે એ ઇન્સ્ટોલમેન્ટમાં તમારે એડ કરવાનું, અને ડેટ ન આપેલી હોય તો લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટમાં એડ કરવાનું. અને બંને કન્ડિશન્સ તમને એક્ઝામ્પલમાં આપી છે તો બંને ઇફેક્ટ આપવાની. એક્ઝામ્પલમાં તમને પહેલાં એવું કીધું હોય કે બિલ રિસીવેબલ ડિસ્કાઉન્ટ થાય છે અને પછી તમને એવું કહેશે કે બિલ રિસીવેબલ છે ક્લિયર થઈ જાય છે, તો બંને ઇમ્પેક્ટ આપણે એક્ઝામ્પલમાં દેવાની. કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટમાંથી રિઝર્વ પણ ક્રિએટ કરવાનું, એન્ડ દેન લાસ્ટ ઇન્સ્ટોલમેન્ટ કે રિઝર્વ રિસ્પેક્ટિવ ઇન્સ્ટોલમેન્ટમાં તમારે એડ પણ કરવાનું, રાઈટ. સો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વર્કિંગ નોટ. If it is given in the example that the bills receivables are sent for collection or it is discounted with the bank, at that point of time you need to deduct the amount of bills receivables from cash plus first installment. If it is given that the bills receivables are cleared by bank or duly met by the acceptor, then only add in the respective installment. And if both these effects are given in the example, treat both the adjustments like that, or give both the effects like this. Okay, so this is the important adjustment. Now moving back to our example, Akshar, Akshay and Akshat, I have written down the table showing surplus capital. So capital of Akshar 25,000, 15,000 and 10,000. Profit sharing ratio 2:1. So capital factor will be 12,500, 7,500 and 10,000. Now relative capital, third step માંથી જે લોએસ્ટ અમાઉન્ટ હોય એને મલ્ટીપ્લાય કરવાનું સ્ટેપ નંબર 2 સાથે. તો આ ત્રણેયમાંથી લોએસ્ટ અમાઉન્ટ છે 10, 7,500. So now 7,500 into 2 means 15,000. 7,500 into 2, 15,000. 7,500 into 1, 7,500. You just need to follow the steps that we have discussed previously and you are good to go. Now step number 5, step 1 minus step 4. So 25,000 minus 15,000, 10,000. 15 minus 15, nil. 10,000 minus 7,500 means 2,500. Now again you need to repeat the whole steps. Again this divide by profit sharing ratio. So 10 divided by 2 and 2,500 divided by 1, 2,500. હવે આ બંનેમાંથી લોવર શું છે 2,500, એને પાછું મલ્ટીપ્લાય કરો P&L રેશિયો સાથે. So 2,500 into 2, 5,000. 2,500 into 1, 2,500. So finally step 5 minus step 7, we get the revised surplus capital of Akshar 5,000 and Akshat and Akshay of nil. So firstly, after paying all the liabilities, firstly the firm needs to pay rupees 5,000 to Akshar, and then 5,000 to Akshar and 2,500 to Akshat. Okay, so this is the statement showing statement showing surplus capital. Now starting with the main statement. Statement showing piecemeal distribution of cash among partners Akshar, Akshay and Akshat as per surplus capital method. Right? See, so total amount is given. Bank loan, creditors, Akshar, Akshay and Akshat. Into bracket I have written down the ratio. See, બેંક લોન, અહીંયા સિમ્પલ બેંક લોન છે એવું કીધું છે, રાઈટ. અહીંયા તમને કોઈ હાઇપોથિકેટેડ બેંક લોન છે કે મોર્ગેજ્ડ બેંક લોન છે એવું કીધું નથી. સો ઇન ધેટ કેસ વોટ ડુ વી નીડ ટુ ડુ, બંને બેંક લોન અને ક્રેડિટર્સ બંને એક સરખી રીતે જ ટ્રીટ થશે. બંને આપણા માટે એક્સટર્નલ લાયબિલિટી જ કહેવાશે, રાઈટ. સો બંનેનું પેમેન્ટ એક સાથે થશે. 30,000 અને 20,000 બેંક લોન અને ક્રેડિટર્સ એ બંને આપણી એક્સટર્નલ લાયબિલિટીઝ થશે. જો આ એક્ઝામ્પલમાં એવું લખેલું હોય કે બેંક લોન મોર્ગેજ્ડ ઓર હાઇપોથિકેટેડ, તો સૌથી પહેલાં બેંક લોન પૂરેપૂરી પે કરવાની અને પછી ક્રેડિટર્સને પે કરવાના.
but here nothing as such is specified, so both of them will be treated as our external liability, unsecured liability, and both should be paid together. અહીંયા ઇન્ટરનલ લાયબિલિટી નથી. જો પાર્ટનરની લોન હોત તો ક્રેડિટર્સ પછીની કોલમમાં તમારે લખવું પડે પાર્ટનર્સ લોન, રાઈટ. સો નાઉ મૂવિંગ ફર્ધર with total amount 30,000, 20,000, 25, 15 and 10. Danger zone number 1. અહીંયા જો રિઝર્વ હોય તો એ ડિસ્ટ્રીબ્યુટ થશે અને પીએનએલ અકાઉન્ટ હશે તો બી ડિસ્ટ્રીબ્યુટ થશે. તો લાસ્ટ એક્ઝામ્પલની જેમ આમાં બંને છે, જનરલ રિઝર્વ બી છે અને પીએનએલ અકાઉન્ટ બી છે, રાઈટ. સો 10,000 will be distributed among the partners in the ratio 2:1 and as it is general reserve it will be added to the capital. આ પીએનએલ અકાઉન્ટની ડેબિટ બેલેન્સ છે, અસેટ સાઇડ આપ્યું છે એટલે લોસ છે તો એ ડિડક્ટ થશે. જો આ જ પીએનએલ અકાઉન્ટ લાયબિલિટી સાઇડ આપેલું હોય સો દેટ વુડ બી ટ્રીટેડ એઝ આર પ્રીવિયસ યર પ્રોફિટ એન્ડ અગેન દેટ વુડ બી એડેડ ટુ યોર કેપિટલ. બટ હિયર જનરલ રિઝર્વ વિલ બી એડેડ એન્ડ પીએનએલ અકાઉન્ટ ઇઝ ડિડક્ટેડ એઝ ઇટ ઇઝ ધ લોસ, રાઈટ. તો આને એની શું કહેવાય? ડેબિટ બેલેન્સ કહેવાય, ઓર યુ કેન સે ધ લોસ. So after distributing general reserve and P&L account, we get the amount 30,000, 20,000, 21,000, 11,000 and 8,000. Now starting with our first step, cash 15,000 plus first installment 18,000. એમાંથી expenses deduct કરી નાખવાના. So total will be 33,000. Now danger zone number 2. હવે અહીંયાથી reserve create કરવાના. Now look at your example once again. After the balance sheet it is given a bill receivable of rupees 5,000 maturing on 30th 6 was discounted with the bank. બેંકમાં ડિસ્કાઉન્ટ કરવા માટે સેન્ડ કરેલું છે. તો આપણી પહેલી એડજસ્ટમેન્ટ ઇફેક્ટ ડીલ થશે કે કેશ પ્લસ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટમાંથી તમારે એનું રિઝર્વ ક્રિએટ કરવાનું, રાઈટ. સો સી બિલ્સ રિસીવેબલ 5,000નું છે તો ડેન્જર ઝોન નંબર 2માં આપણે રિઝર્વ ક્રિએટ કરીએ છીએ. સો રિઝર્વ ફોર બિલ્સ રિસીવેબલ્સ રૂપીઝ 5,000. Moreover, in this example, it is given dissolution expenses amounting to rupees 3,000. તો ડિઝોલ્યુશન એક્સપેન્સ માટે બી તમારે કેશ છે સાઈડમાં રાખવા પડે because this is your compulsory expense to be made. So from this cash again 3,000 will also be deducted. Okay. So in short, cash plus first installment માંથી બે રિઝર્વ ક્રિએટ કર્યા, બે અમાઉન્ટ સાઈડમાં રાખી. એક તો બિલ્સ રિસીવેબલ જે ડિસ્કાઉન્ટ કરવા મોકલ્યું છે એનું, અને એક તો 3,000 રૂપીઝ ડિઝોલ્યુશન એક્સપેન્સનું, રાઈટ. So from 33,000 now you only can use 25,000. From this 25,000 now firstly we need to pay both of this together. આ બંને તમારે સાથે પે કરવું પડશે કેમ કે બંને આપણા માટે એક્સટર્નલ લાયબિલિટી છે. પણ જુઓ અહીંયા છે 30,000, અહીંયા છે 20,000, તો બંનેનો ટોટલ કેટલો થાય? 50,000. તો આપણે ટોટલ બંને જો પૂરેપૂરી પે કરવી હોય તો 50,000 રૂપીઝ જોઈએ, પણ આપણી પાસે અત્યારે ઓન હેન્ડ છે ખાલી 25,000. તો શું કરશું? અહીંયા તમે એવું નહીં કરી શકો કે પહેલાં ક્રેડિટર્સને 20,000 પે કરી દો કે પહેલાં બેંક લોન પે કરી દો 20,000, કેમ કે બંને આપણા માટે એક્સટર્નલ લાયબિલિટી છે અને બંને આપણી માટે સરખી રીતે ટ્રીટ થશે. તમે કોઈને પ્રાયોરિટી નહીં આપી શકો પેમેન્ટમાં, રાઈટ, બિકોઝ બોથ ઓફ ધેમ આર એક્સટર્નલ લાયબિલિટીઝ. તો તમે શું કરશો? જ્યારે આ અમાઉન્ટ ઓછી હોય અને પેએબલ અમાઉન્ટ વધારે હોય ત્યારે તમારે આ અમાઉન્ટ ડિસ્ટ્રીબ્યુટ કરવી પડે પેન્ડિંગ અમાઉન્ટના કે આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટના રેશિયોમાં. તો આ તમારી પેન્ડિંગ અમાઉન્ટ કહેવાય, આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ ટુ બી પેઇડ, રાઈટ. સો 25,000 3:2ના રેશિયોમાં દેવાનું. તો જો મેં આ રેશિયો લખેલો છે 3:2, અહીંયા લખેલો છે P&L રેશિયો, રાઈટ. સો લાઇકવાઇઝ યુ કેન રાઇટ ડાઉન ધ રેશિયો ઓફ ધીસ. Fine. So now this 25,000 will be paid to loan and creditors in the ratio 3:2. કેમ કે અમાઉન્ટ પે કરવાની છે એના કરતાં તમારી પાસે અમાઉન્ટ છે એ ઓછી છે, તો 25,000 પહેલાં કયા રેશિયોમાં આપી દેવાના? 3:2માં. સો 15,000 and 10,000. સો 30,000માંથી 15,000 પે થઈ ગયા, હજી પે કરવાના બાકી 15,000. 20,000માંથી 10,000 પે થઈ ગયા, તો હજી પે કરવાના બાકી 10,000. Alright. Now second installment 30,000 rupees. Okay. So
now this installment is recovered, તો અહીંયા 0 લખવાની બદલે ડાયરેક્ટ આપણે સેકન્ડ ઇન્સ્ટોલમેન્ટ લખી શકીએ 30,000. ઓકે, તો હવે આ 30,000 માંથી પહેલા પે કરવાના આ બંનેને. તો હવે જો આપણી પાસે પૂરતી રકમ છે 25,000. ઓકે, so from this 30,000 we can pay 25,000 to our bank loan and creditors. So less કરીને લખ્યું છે loan and creditors 15,000 and 10,000. Right? It means now our bank loan and creditors are completely paid and we are remaining with 5,000 rupees of amount. Now we can pay our capital to the partners. તો બધી liabilities pay થઈ જાય પછી as it is the surplus capital method, સૌથી પહેલા તમારે શું પે કરવું પડે? પાર્ટનર્સને એની સરપ્લસ કેપિટલ પે કરવી પડે. રાઈટ? તો સરપ્લસ કેપિટલ આપણા કેસમાં કોની આવે છે? જુઓ, અક્ષરની આવે છે 5,000. પછી 5,000 ને 2,500 રિલેટિવ કેપિટલ. તો પહેલા 5,000 માંથી આપણે શું કરીએ છીએ? અક્ષરને તમે પે કરી દો છો 5,000 રૂપીઝ. રાઈટ? સો અહીંયા લખેલું છે પેડ ટુ અક્ષર્સ સરપ્લસ, ઓર ખાલી અક્ષર સરપ્લસ લખો તો ચાલે. અને આ 5,000 પે કરીએ આપણે અક્ષરને. જો અક્ષરની કોલમ જ છે. રાઈટ? સો 5,000 ઇઝ પેડ ટુ અક્ષર. દેન 16,000 બચે છે, પછી 11,000 બચે છે અને 8,000 બચે છે. સેકન્ડ, થર્ડ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડેન્જર ઝોન. હવે જો તમને બિલ્સ રિસીવેબલ્સની ડેટ આપી છે, ક્યારે મેચ્યોર થાય છે? 30th જૂનના. તમને તમારા ઇન્સ્ટોલમેન્ટમાં બી આ વખતે ડેટ આપી છે. તો જો થર્ડ ઇન્સ્ટોલમેન્ટની ડેટ શું છે? 30 જૂન. તો 30 જૂને તમારા બિલ મેચ્યોર થઈ ગયા એટલે તમારા ઇન્સ્ટોલમેન્ટમાં એ રકમ આવી ગઈ. તો હવે તમે જે પૈસા સાઈડમાં રાખેલા હતા એ તમે યુઝ કરી શકશો, બીકોઝ નાવ ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ. તો આ કેસમાં તમે જે બિલ્સ રિસીવેબલનું રિઝર્વ રાખ્યું હતું એ હવે મેચ્યોર થઈ ગયું, એટલે એ રિઝર્વ રાખેલી અમાઉન્ટ તમે પાછી એડ કરશો. રાઈટ? તો એ રિઝર્વ અમાઉન્ટ તમે પાછી એડ થઈ શકશે અહીંયા. સો 15,000 થર્ડ ઇન્સ્ટોલમેન્ટ હતા, હવે બિલ્સ રિસીવેબલ મેચ્યોર થઈ ગયું, તો આ જે રિઝર્વ સાઈડમાં રાખ્યું હતું હવે એ રિઝર્વ તમે યુટિલાઇઝ કરી શકશો. સો 5,000 will be added back here. So now on hand you are having 20,000 rupees. So after paying this surplus capital to Akshar, now you can pay relative capital to your both partners Akshar and Akshat. So 5,000 and 2,500, total is 7,500. તો અહીંયા જો નંબર 2 લખેલું છે, જેમ આપણે ટેબલમાં લખીએ છીએ ને એ રીતે. તો અહીંયા લખેલું છે અક્ષર એન્ડ અક્ષત્સ રિલેટિવ કેપિટલ. સો અક્ષરને 5,000, અક્ષતને 2,500. સો નાવ after paying surplus and relative capital to the partners remaining capital should be as per their profit sharing ratio. તો જો 2:2:1 એનો profit sharing ratio આવી જાય છે. રાઈટ? ઇટ મીન્સ અહીંયા સુધીનું આપણું જે આ કેલ્ક્યુલેશન છે એ કરેક્ટ છે. 16,000 minus 500, 11,000 and 8,000 minus 2,500, 5,500. So 2:2:1. તો બંને કેપિટલ પે થઈ ગયા પછી તમારી કેપિટલ જો P&L રેશિયોમાં આવે તો તમારું કેલ્ક્યુલેશન કરેક્ટ છે એવું કહી શકાય. તો હવે જો અહીંયા 20,000 માંથી 7,500 યુઝ થઈ ગયા, પે થઈ ગયા. સો રિમેનિંગ અમાઉન્ટ 12,500. તો હવે જેટલી રકમ બચે છે એ બધી રકમ તમે પાર્ટનર્સને આપી દેશો એના પ્રોફિટ શેરિંગ રેશિયોમાં. રાઈટ? સો પેઇડ ટુ ઓલ પાર્ટનર્સ ઇન ધ રેશિયો 2:2:1. So that is 5,000, 5,000 and 2,500. Okay, તો હવે બચે છે 6,000, 6,000 and 3,000. હજી તમારી પાસે એક ઇન્સ્ટોલમેન્ટ છે, ફોર્થ ઇન્સ્ટોલમેન્ટ 10,000 રૂપીઝનો. તો હવે આ 10,000 પણ પાર્ટનર્સને પે કરી દઈએ રેશિયોમાં 2:2:1માં. સો 4,000, 4,000 and 2,000. પાર્ટનરને દેવાના હતા 6,000, તમે આપો છો 4,000. તો હવે હજી દેવાના કેટલા બાકી? 2,000. આ પાર્ટનરને બી 2,000 અને હિયર 1,000. નાવ વી ડોન્ટ હેવ એની ઇન્સ્ટોલમેન્ટ ટુ પે ટુ ધ પાર્ટનર્સ. તો આટલી રકમ હવે તમે પાર્ટનર્સને પે નહીં કરી શકો. સો ધીસ વિલ બી ટ્રીટેડ એઝ યોર કેપિટલ ડેફિશિયન્સી. This is the amount of capital which is not going to be received by the partners. So this is our final answer: 2,000, 2,000 and 1,000.
this final answer should also be as per your profit sharing ratio. Okay, તો આ બરાબર યાદ રાખજો. I am just changing the focus of the camera so that the full page is visible to you. See, this is the first page of our today's session. Just let me focus properly. Okay, now it is clear. And next is second page, this one. Alright, the words may be a bit blur, but the amount is clearly visible, so you can have a look at it. You can pause the video and you can write this down in your notebook. Alright, so don't forget to write all these things in your notebook. Thank you all. From the next session we are going to start with another one. આજે એક નવી ટેકનિક લીધી છે બિલ્સ રિસીવેબલ્સની, એટલે હું તમને એક જ એક્ઝામ્પલ કરાવું છું. આવતીકાલના સેશનમાં પોસિબલ હશે તો આપણે 2 એક્ઝામ્પલ્સ કરશું. થેન્ક યુ ઓલ.